सात दिन से कमे सर्पदंश तासने एवारु सिनारे लाया कमे साप मन हम जानिना अरे रे मन हम जानिना अरे रे मन हम जानिना। श्रृंगी ऋषिए श्राप आपी दीधो, परीक्षित राजमहल में आवी मुकुट उतारी। पण एक विशेषता छे परीक्षित ने, तरत भूल समझाणे छे कि राजा छे ए प्रजानु पालनहार कहेवाय, गौ ब्राह्मण प्रतिपाड़ कहेवाय, ऋषि मुनियोनो जेने आदर करवो जोईए एनी बदलीमां मैं बहु मोटी भूल करी छे, आ ભૂલની મને સજા મળવી જોઈએ, માફીની ઈચ્છા નથી રાખી, માં ભૂલની મારે સજા જોઈએ છે। બહુ ઝડપથી આ બાજુ ઋષિ છે, સમીક ઋષિ એ શ્રૃંગી ઋષિને એમ કહે છે કે લાખો મરજો પણ લાખોનો પાલનહાર ન મરજો। તે જેને શ્રાપ આપ્યો છે તું જા, એને પહેલાં જાણ કર। શ્રૃંગી ઋષિ પરીક્ષિતને આ બાજુ જાણ કરવા આવે છે, સાત જ દિવસની અંદર તમારું મૃત્યુ છે, તમારે જે તૈયારી કરવી હોય કરી લેજો, સાતમા દિવસે તમને તક્ષક કરડશે। પરીક્ષિતને બિલકુલ દુઃખ નથી, નહીં તો રાજા હતા પૂરો બદલો લઈ શકે, તરત કદાચ તલવાર ખેંચી શકે, પસ્તાવો થયો છે। પણ મુગુટ નીચે ઉતાર્યો ને કલિયુગના વિચારો નીચે આવ્યા પછી સમય બહુ ઓછો છે, સાત જ દિવસ છે। બહુ ઝડપથી જન્મે જઈને ગાદી આપી દીધી, હવે પોતાનું શ્રેય સિદ્ધ કરવા માટે સાત દિવસમાં મારો ઉદ્ધાર કોણ કરી શકે, એવા ઋષિની શોધ માટે એવું કેવું અનુષ્ઠાન કરું, શું કરું કે સાત દિવસમાં મારો ઉદ્ધાર થાય, એ રસ્તો શોધવા માટે પરીક્ષિત વિચારે છે। આપણા શાસ્ત્રમાં બે પ્રકારના પુરુષાર્થ બતાવ્યા છે, એક શ્રેય પુરુષાર્થ છે અને એક પ્રેય પુરુષાર્થ। શ્રેય પુરુષાર્થનો અર્થ આત્માનું કલ્યાણ કરવું, પ્રેય પુરુષાર્થનો અર્થ ઘર સંસાર વ્યવહાર સિદ્ધ કરવો। અત્યાર સુધી વ્યવહાર સિદ્ધિ બતાવી, હવે પોતાના શ્રેય માટે પોતાના દોષ જોવા લાગ્યા કે સાત જ દિવસમાં જવાનું છે, અનશન વ્રત લઈ લીધું, પાણી પણ પીવું નથી ત્યાં સુધી। ભૂલ સમજાય માણસને અને સાચો પશ્ચાતાપ કરે તો જરૂર એની ક્ષમા મળે છે। ભૂલ સ્વાભાવિક છે, દરેક વ્યક્તિથી ભૂલ થાય, પણ પશ્ચાતાપ સાચો હોવો જોઈએ। પરીક્ષિત એમ વિચારે છે કે વૈદ બોલાવો, સહિત બોલાવો, કરો કદાચ ઉકાળા, કૂટી ખૂટી તૂટી એની જરૂર તૂટી તૂટીની નહીં કોઈ બૂટી, હવે સાત જ દિવસ છે। અને આમાં જોવા જઈએ તો પરીક્ષિતને જ સાત દિવસ છે એવું નહીં, તમારા અને મારા માટે સાત દિવસ છે, આઠમો કોઈ દિવસ હોય તો બતાવો, વાર તો સાત જ છે ને, ક્યાં આઠ છે? એટલે સવારે ઉઠી એક વાર મૃત્યુને યાદ કરવું જોઈએ કે સાત દિવસમાં એક વાર મારે જવાનું છે। આપણે સવારે ઉઠીને લક્ષ્મીને યાદ કરીએ, કરાગરે વસ્તે લક્ષ્મી, સારું છે, પણ મૃત્યુને યાદ કરવાથી ઘણું યાદ રહે, એક તો ચોક્કસ નક્કી થઈ જાય કે આપણે જે બંગલામાં રહીએ છીએ એ ભાડુતી બંગલો છે, કાયમી રહેવા નથી આવ્યા, ક્યારે ખાલી કરાવે એનું કાંઈ નક્કી, તો પછી નિરાતે કેમ નિંદર કરાય? ભાડુતી બંગલામાં શાંતિથી રહેવાય, વધારે કમાવવું જોઈએ?
પોતાનો બંગલો બનાવવા માટે વધારે ધંધો કરવો જોઈએ, વધારે પુરુષાર્થ કરવો પડે, આ નથી ભાડુતી બંગલો. પણ ઈશ્વરની અજબ કળાઈ કેવી છે, આ બંગલાને જોઈએ તો આપણને જુદા જુદા આર્કિટેક્ટ યાદ આવે કે કેવા અલગ અલગ જાતના રાજકોટમાં બંગલા બનાવ્યા છે. તો આ બંગલા અલગ અલગ નથી બનાવ્યા, વિચાર કરો. અને ખાલી દુનિયાના આકૃતિ જોઈને પણ પરમાત્મા ઉપર પ્રેમથી આવીના ન રહે એવું કોઈ બીબું છે ને પાસે? ચિત્રકાર કેવો, અમુક સમયે જ આપણને ભાડે આપ્યો છે. એટલે કહે છે, જીવ સાને રહે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં, ગમે ત્યારે ખાલી. એ જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું રે ભાડાના મકાનમાં, તારે રહેવું રે ભાડાના મકાનમાં, રોજ મહેલ છે એસે કામમાં કોઈ કામમાં કોઈ કામમાં
કુટુંબ નામો નહીં ચાલે બહાનું એ તને સંતો ચેતાવે સાનમાં એ ચેતાવે એ તને સંતો ચેતાવે સાનમાં સાનમાં અરે રે ઉરે વાળા બંગલો છે ભાડાના મકાનમાં, પછી ઘણા માણસ ભાડાના મકાનમાં રહેતા હોય ને, એટલે કે ક્યાં આપણું છે, એટલે ગમે ત્યાં પાછા બગાડે, ગમે ત્યાં ખીલીઓ મારે, પાનની પિચકારીઓ, એ આપણું મકાન નથી ને, એટલે ગમે એમ કરીને બગાડે. હવે આપણે ભાડાના મકાનમાં રહેતા હોય અને મકાનને આપણે બગાડીએ તો બીજી વાર ધણી આપણને ભાડે આપે ખરો? તો આપણે એવું કંઈક કરીએ છીએ, રહીએ ભાડાના મકાનમાં, કેટલાય તમાકુ ખાઈને બગાડે, કેટલાય બીડી પીને બગાડે, નથી બગાડતા, કેટલાય ચીકણી, કેટલાય વરી એ તો ગઈ સારું, પણ તો એની બદલીમાં બીજી ચૂટકીઓ આવી ગઈ, કેટલે બેનોય ખાય, એટલે વ્યસનથી આપણે બગાડી. બહુ આપણને સીધા આમ તો બનાવ્યા છે ભગવાને, પણ બહુ સીધા ના આલે ને તો પછી ભગવાન કે આડો બનાવતા મને બહુ વારે નહીં લાગે, એટલે સીધો આલજે. એટલે ભાડુતી મકાન છે અને બહુ બગાડાય નહીં, અને ઉપવાસ બહુ કરીને તોડીએ નો નખાય, સાચવા જેવું સારું મકાન છે. સારું જ રાખો, તમે આ ઘરને સારું રાખો તો આને શું વાંધો, સાધન સારું હશે તો ભજન થશે. શાસ્ત્રમાં ક્યાંય એવું નથી લખ્યું કે આને તોડી નાખો, તમે પાણી ઉપર જ બધું કરો, એવું ઠીક છે, આપણાથી થાય એટલું કરવું જોઈએ એટલાથી. બાકી તો કૃષ્ણ તો એમ કે યુક્ત આહાર વિહારસ્ય, યુક્ત સ્વપ્ન અવબોધસ્ય, યોગ્ય જાગવું, યોગ્ય ઊંઘવું, યોગ્ય જે કંઈ કરવું એને યોગ કહેવાય છે. અતિશયોક્તિ ક્યાંય બતાવી નથી, પણ પરીક્ષિત તો સમજી ગયા કે સાત જ દિવસમાં મકાન ખાલી કરવાનું. ઘણીવાર આપણને એવા અસાધ્ય રોગ થતા હોય છે, ડૉક્ટર એમ કે હવે ખાઓ પીઓ ને આનંદ કરો, તમારા શ્વાસો એટલા પૂરા કરો, તો એમાં શું દુઃખ લગાડવાનું હોય, કે મકાન એક દી ખાલી કરવાનું હતું, વહેલું કે મોડું લેર ન કરીએ. પણ જો કોઈને કેન્સર થયું હોય ને તો ડૉક્ટરને કહેવું હોય ને તો અહીંયા સગાવાલાને બોલાવીને કહે, પણ ડાયરેક્ટ દર્દીને નહીં કહી શકે, કારણ કે ભય છે મૃત્યુનો, હું મરી જઈશ, મારે આ ખાલી કરવું પડશે. જે આવી જ પડ્યો છે તો નક્કી તો થઈ ગયું કે હવે જલ્દી જવાનું છે, આપણે તો ડરવાનું નહીં. ત્યારે પરીક્ષિતને બિલકુલ મૃત્યુનો ભય લાગ્યો નથી. પણ હા, એક બીજી વાત પરીક્ષિતમાં સમજવા જેવી છે, મૃત્યુને સુધારવાની કાળજી જરૂર લાગે. બે પાત્ર સમજવા જેવા છે ભાગવતમાં, એક પરીક્ષિત અને કંસ, બેને કાળ છે અને બેને ખબર છે. પાછે કંસને ખબર છે કે આઠમો મારો કાળ છે, પરીક્ષિતને ખબર છે કે સાતમા દિવસે જવું છે, તો બેની પ્રક્રિયામાં ફેર છે. પરીક્ષિતે મૃત્યુને સુધારવા કોશિશ કરી અને કંસે મૃત્યુને ટાળવા કોશિશ કરી. મૃત્યુ કોઈથી ટળી ન શકે, સુધારી શકાય. મૃત્યુ તો અનિવાર્ય સત્ય છે, એને લક્ષ્યમાં રાખી મૃત્યુને સુધારી શકાય. તેથી પરીક્ષિત મહાન છે. પરીક્ષિત સમજી ગયા, શ્રેય પુરુષાર્થ માટે અનશન વ્રત લઈ ગંગા કિનારે ગયા. બહુ ઝડપથી મમતાના કનેક્શનો કાપી નાખ્યા. બહુ અઘરું છે ભાઈ આ,
વૈરાગ્ય આવે ને તો જ મમતાના કનેક્શનો કપાય, નહીતર નહીં. રાજગાદી જન્મે જઈને આપી દીધી. પરીક્ષિત ગંગા કિનારે આવ્યા. ઋષિ મુનિને પૂછે છે, એવું શુદ્ધ કર્મ કયું છે? બધી અવસ્થામાં બધાએ કરવું જોઈએ. ઘણા બધા પ્રશ્ન પૂછ્યા છે, જેને થોડા જ સમયની અંદર મરવાનું છે એનું કર્તવ્ય શું છે? એ જ સમયે સુખદેવજી મહારાજ આવે છે. ઋષિ મુનિઓ એમ કહે છે, તારો સાચો તારણહાર આવી ગયો, હવે તું એના પગ પકડી લે. પરીક્ષિત બહુ ભાગ્યશાળી, સુખદેવજી જેવા મહાન એક ગુરુ મળી ગયા. સાચા સદગુરુ મળ્યા પછી એની પાસે સાચી શરણાગતિ સ્વીકારવી એ પણ મહત્વનું છે. ગુરુ મળ્યા હોય પણ જો શરણાગતિ ન સ્વીકારી શકી તો એટલો લાભ ન થાય. શરણાગતિમાં પોતાના અહમને નીચું મૂકવાનું હોય છે. જેની જોતા હતા વાટ, એ માનવી આવીને મળે તો ખુલે હયાના હાટ. પરીક્ષિતને બહુ આનંદ થયો. ઋષિઓ એમ કહે છે, આ તારા સાચા સદગુરુ છે ને તું ઓળખી લે. ગુરુને ઓળખવાની પણ તાકાત શિષ્યમાં હોવી જોઈએ. એની પાસે તું છળ કપટ ન કરજે. ઘણા માણસ ગુરુ પાસે જાય ને તો ગુરુને બોધ દેવા જાય, તમારે આમ ન કરાય, તમારે આમ. તું ગયો છો ગુરુ કરવા, ગુરુ થઈને ગયો છે કે શિષ્ય, એ જ નક્કી ન થાય. છળ કપટ ન કરજે તો તને વિમલ વિવેકની પ્રાપ્તિ થશે. સામાન્ય વિવેક નહીં, વિમલ વિવેક, જેમાં મળ ન હોય એવો વિવેક. દડા ડાપણ મૂકી દે, સદગુરુના ચરણે જઈ રે, વચન તણો રાખી વિશ્વાસ, કુકલ્પનાનો કરજે નાશ. ડાપણ મૂકી સદગુરુના ચરણે જવું જોઈએ. ગુરુ વિના કોઈ દિવસ જ્ઞાન ન મળે. ગુરુ વિનું ભવનિધિ તરહી ન કોઈ, જો વિરંચી શંકર સમ હોય. કોઈ પણ ક્ષેત્રમાં ગુરુની જરૂર છે, કે આધ્યાત્મિક ક્ષેત્રમાં એવું નથી. ભણીએ છીએ ત્યારથી માત પિતા ગુરુ, શિક્ષક ગુરુ, કોઈ પણ નાનું કામ કોઈ શીખવે તો એ પણ ગુરુ. ચોવીસ અવતારની કથા આવશે, ચોવીસ ગુરુઓની. કેટલા ગુરુ લક્ષ્ય ગુરુ કર્યા દત્તાત્રયે. બધા જીવનમાં કોઈને કોઈને ગુરુ બનાવવા, ગુરુ બનવાની બહુ ભાવના ન રાખવી, એ બહુ ખતરનાક છે. પાછું ગુરુ બનાવવા સારું, બની જવું ને એ ખોટું છે. કાયમ વિદ્યાર્થી અવસ્થામાં રહીએ. આજે જ્ઞાનની અંદર પણ શ્રદ્ધાની જરૂર પડે છે. ભગવાન એમ કહે છે, શ્રદ્ધાવાન લભંતે જ્ઞાનમ, શ્રદ્ધાવાન વ્યક્તિ જ જ્ઞાનને પ્રાપ્ત કરી શકે. સુખદેવજી મહારાજ આવે છે, મુખમાં ભાગવતનો પાઠ થાય છે. 16 વર્ષની જેની ઉંમર છે. નિગમ કલ્પતરો ગલિતમ ફલમ સુખમુખાદ અમૃત દ્રવ સંયુક્તમ પીબતમ ભાગવત રસમાલયમ રહુ રહો રસિકા ભૂવિ ભાવુકા. સુખદેવજી મહારાજ સતત જેના મુખમાં ભાગવતનું પારાયણ થઈ રહ્યું છે. હે ભાવિક રસિકગણ, વેદરૂપી કલ્પવૃક્ષનું આ અમૃત રસથી પરિપૂર્ણ ભાગવત સુખના મુખનો સંયોગ થવાથી પરિપૂર્ણ થયું છે. સુખ એટલે આમાં આપણે પોપટ કહીએ, અને પોપટનું ખાધેલું કોઈ પણ ફળ હોય તો પણ એને આપણે અમૃત સમજીએ છીએ. આજે સુખના મુખથી આ ભાગવત ગ્રંથ પરિપૂર્ણ બન્યું છે, એમાં રસ માત્ર છે, છાલ કે ગોટલા છે જ નહીં. આખા ભાગવત રસનું પાન કરવામાં આવે, અધ્યયન કરવામાં આવે તો ખબર પડે બધા માટે ભાગવત છે. નાના મોટા, વૃદ્ધ યુવાન બધાના માટે છે. અને જ્યુસ બનાવીને રાખ્યું સુખદેવજી મહારાજ, એટલે બધા પી શકે. એમાં છાલ ગોટલા છે જ નહીં, બહુ સુલભ છે. આગળ પણ કીધું કે પહેલાં વેદોની કથા થતી હતી અને આજે ભાગવત ગ્રંથ લોકમાન્ય કેમ બન્યો છે? સુલભ છે માટે
બહુ સારો રસ છે, પીવા જેવો છે પાછો, અને આ કાનથી પીવાનો, પાછો આ કાનથી પીવાનો રસ છે, અમૃત છે. અંત સુધી પીધા કરો. જ્ઞાન ભક્તિ વૈરાગ્ય સહિત નિવૃત્તિ માર્ગ આમાં પ્રકાશિત કરેલ છે. આ માર્ગને રાજન તમે ગ્રહણ કરો. આપણી પાસે રસ તૈયાર, ભોજન તૈયાર કરી દીધું સુખદેવજી મહારાજે, પાટલો ઢારી દીધો, થાળી પીરસી દીધી છે, ખાલી પીવાનું છે. બાદરાયણે તો બોરા ખાઈને આ ભાગવત ગ્રંથની રચના કરી, અને આપણે ફુરસદે નથી કોઈ દી આખા જિંદગીમાં એકવાર ભાગવત વાંચ્યું હોય. વિચાર કરો, ઋષિ મુનિએ આપણને કેટલું દાન કર્યું છે. રોજ એકાદો પાઠ તો કરીએ, ઘરમાં રાખીએ, વાંચીએ. જ્યારે જ્યારે સંસારનું ઝેર ચડે ને, ત્યારે એકાદો પાઠ કરી લે ને તો એ ઉતરી જાય. એવું આ અમૃત છે, કરી જોજો. શ્રીમદ ભાગવત જીવ બ્રહ્મની એકતાનો ગ્રંથ છે. એમાં અનુબંધોનું નિરૂપણ કરવામાં આવ્યું છે. અનુબંધને જાણ્યા વિના કોઈ પણ માણસ ભાગવતની અંદર પ્રવેશ ન કરે. આગળ પણ વાત કરી હતી કે અનુબંધ કોને કહેવાય. અધિકારી, સંબંધ, વિષય અને પ્રયોજન. આ ભાગવત ગ્રંથ ભણવાનો અધિકારી કોણ? જે પરીક્ષિત જેવો વૈરાગ્યવાન મહાપુરુષ હોય, જેનામાં મલ અને વિક્ષેપ ન હોય. મળ એટલે પાપ, વિક્ષેપ એટલે ચિત્તની ચંચળતા. મલ વિક્ષેપ ઝાકે નહીં, કિંતુ એક અજ્ઞાન વહેચવ સાધન સહિત નર સો અધિકૃત મતેમાં. એ અધિકારી છે જેનામાં મળ નથી, વિક્ષેપ નથી, એકલું અજ્ઞાન છે, એ આ ગ્રંથ ભણવાનો અધિકારી છે. ગ્રંથ હારે આપણો સંબંધ શું છે? અધિકારીનો અને ગ્રંથનો તો કે જન્ય જનક ભાવ સંબંધ છે. જ્ઞાન ઉત્પન્ન થાય છે, જન્ય છે, ગ્રંથ છે એ જનક છે. અધિકારી અને ગ્રંથનો એ સંબંધ છે. પ્રતિપાદક પ્રતિપાદ્યતા પણ સંબંધ છે. જીવ અને બ્રહ્મની એકતા એ મુખ્ય વિષય છે અહીંયા. અને અત્યંત દુઃખની નિવૃત્તિ અને નિત્ય સુખની પ્રાપ્તિ એનું પ્રયોજન છે. કે તમારું પ્રયોજન શું છે? આ કથા કરો છો, શું કામ સાંભળો છો? એટલા માટે કાયમ માટે દુઃખ જાય. આજે દવા લીધી ને પછી કાલે તાવ આવે એમ નહીં, પણ સદગુરુના ચરણના જે અનુરાગી બને છે એ તો એવી બાંયધરી આપે. સુખદેવજી મહારાજ પરીક્ષિતને એમ કહે છે, હજી તો 7-7 દિવસ પડ્યા છે, બેસી જા મારા ચરણમાં, તારી નખમાં રોગ નહીં રહેવા દઉં. એ એક સદગુરુ જ કહી શકે, તારા નખમાં, તારો ભય. અને છેલ્લેથી પરીક્ષિત બોલ્યા પણ છે, સુખદેવજીએ કીધું, હમણાં તક્ષક આવશે, બોલ તારી કઈ ઈચ્છા છે? મારી કોઈ ઈચ્છા નથી, અહમ બ્રહ્માસ્મી ભાવ મારી અંદર પ્રગટ થયો છે. હવે મને કોઈ પણ મૃત્યુનો ભય લાગતો નથી. આ એનું ફળ, એ પ્રયોજન છે આ ગ્રંથનું. એટલે અનુબંધોની વાત કરી છે, અત્યંત દુઃખની નિવૃત્તિ, નિત્ય સુખની પ્રાપ્તિ. અહીંયા સંસારની જે ઉપાધિઓ છે એ બધી જ દૂર કરી પરીક્ષિત સદગુરુના ચરણમાં આવ્યા છે. તત્પદ ઉપાધિ માયા કહી, તોમપદ અવિદ્યા જાણ, બે ઉપાધિ ભાગ ત્યાગ કરી પોતે બ્રહ્મ પ્રમાણ. સુખદેવજી મહારાજ એમ કહે છે, જીવ બ્રહ્મની એકતા, પણ જીવ કોણ, ઈશ્વર કોણ, એને જાણવો તો પડે. વેદમાં જીવને તત્ તોમ શબ્દથી કહેવામાં આવે છે. તત એટલે ઈશ્વર કહેવામાં આવે. તત્ત્વમ પદાર્થનું જે એકતા, એને તત્વમસી કહેવામાં આવે છે, અને એ તત્વમસીનો બોધ સદગુરુ આપણને આપે છે. પરીક્ષિત કહે, પરીક્ષિતને કહે છે, તું બધી ઉપાધિ મૂકી દે, કોઈ પણ પ્રકારની ચિંતા રહિત નિર્ભય થઈને મારા ચરણોમાં બેસી જા. પરીક્ષિત નિર્ભય થઈ આજે સુખદેવજીના ચરણમાં બેઠા. અધિકારી પણ કેવા,
સદગુરુની છાતી ગજ ગજ ફૂલાય આવા, પછી ત્યારે કંઈ આવડી મોટી સભા નહોતી, એક જ પરીક્ષિત હતા અને એક જ સુખદેવજી, કાંઈ મંડપ બાંધા નહોતા, વડલા નીચે બેઠા હતા, કોઈ પૂર્વ આયોજન નહોતું, પત્રિકા છપાવી નહોતી, પણ શ્રોતાય કેવા હોવા જોઈએ? તો કે પરીક્ષિત જેવા. શ્રોતાય ત્રણ પ્રકારના હોય, માટીના ઢેફા જેવા, પાણી પડે એટલે પલરી જાય, પણ પાછો તડકો લાગે ને એટલે હતા એવા ને એવા મૂળ રૂપમાં. ક્યારેક આપણે પણ એવું થાય, કથામાં બેઠા હોય ને ત્યારે સત્સંગરૂપી પાણી મળે એટલે હૃદય નિર્મળ થઈ જાય, પણ બારે જઈને માયાનો તાપ લાગે ને એટલે વરી હૃદય કઠણ, એવું જ થઈ જાય. કેટલાય શ્રોતા એવા હોય છે જેમ આપણે શેરડીનો રસ પીએ અને એમાંથી રસ કાઢી લઈએ એટલે વાહેરી, એને શું કહેવાય? છોતા. કેટલાય રસ વિનાના છોતા હોય. એ તો આમંત્રણ આપ્યું હોય એટલે કથામાં આવવું પડે, નહીંતર આયોજકોને સારું ન લાગે કે અમે આટલું કીધું ના આવ્યા, તો પછી માંડ ત્રણ કલાક જાય. એ રસ વિનાના છોતા કહેવાય એને. અને કેટલાય સારો ટેકો મળી ગયા હોય, મીઠું મીઠું સંગીત વાગતું હોય, સરસ હવા આવતી હોય, તો શ્રોતા હોય. એ શ્રોતા, કોઈ શ્રોતા હોય, એક શબ્દને પણ પડવા ન દે. અનેક પ્રકારના પણ અહીંયા તો બહુ સારા શ્રોતા, કથા કરવાનો પણ આનંદ આવે, સરસ મજાના શ્રોતા. કેટલા બેઠા એ બહુ મહત્વનું નથી, પણ કેવા ભાવિક બેઠા એ મહત્વનું છે. એના ઉપર તો વક્તાનો આધાર હોય જ. કથા શ્રોતા ઉપર જ જામતી હોય. તમે અધિકારી જરૂર છો, એનો એક આનંદ છે. તેથી પરીક્ષિત જેવા અધિકારી છે, સુખદેવજી મહારાજ જેવા વક્તા છે,